આજે આપણે બનાવવા જઈ રહ્યા છે એક સ્નેક રેસીપી જે વેજીટેબલ્સથી એકદમ ભરપૂર છે। જો તમારા બાળકોને પણ વેજીટેબલ્સ ના પસંદ આવતા હોય અને જો એ ના ખાતા હોય તો આ રેસીપી સ્પેશિયલ તમારા માટે છે, જે તમને અને તમારા બાળકોને ખૂબ જ પસંદ આવશે। તો ચાલો આપણે શરૂ કરીએ એકદમ કુરકુરી, ટેસ્ટી અને વેજીટેબલ્સથી ભરપૂર એવી પોહા કટલેટ। તો ચાલો હવે આપણે રેસીપી શરૂ કરીએ। તો પોહા પેટીસ બનાવવા માટે મેં અહીં જાડા પૌવા 2 કપ લઈ લીધા છે। બટાકા પૌવામાં આપણે જે પૌવા યુઝ કરીએ છીએ એ જ પૌવા મેં અહીં વાપર્યા છે। તો 2 થી 3 પાણીએ એને ધોઈ લીધા છે અને પાણી એનું નિતાર લીધું છે। ત્યારબાદ 1 કપ પાણી ઉમેરી લીધું છે। પૌવાને સોફ્ટ બનાવવા માટે પાણી ઉમેરવું ખૂબ જરૂરી છે। હવે આપણે એને 5 થી 7 મિનિટ માટે કવર કરી લઈશું। તો હવે 5 થી 7 મિનિટ થઈ ગઈ છે, આપણે ખોલી લીધું છે। તમે જોઈ શકો છો કે આપણા પૌવા એકદમ સરસ પલળીને સોફ્ટ થઈ ગયા છે। હવે એમાં જે વધારાનું પાણી છે એને આપણે કાઢી લેવાનું છે। તો એના માટે એક કાણાવાળું બાઉલ લઈ લીધું છે, બધા પૌવા એમાં કાઢી લઈશું। તો બધા જ પૌવા આપણે બાઉલમાં કાઢી લીધા છે। હવે આપણે એમાંથી સ્પૂનની હેલ્પથી બધું જ પાણી ધીરે ધીરે કરીને નિતારી લેવાનું છે, જેથી આપણા પૌવા એકદમ ડ્રાય થઈ જાય અને પોહા પેટીસ બનાવવા માટે તૈયાર થઈ જાય। હવે આપણે બીજા એક બાઉલમાં જે પૌવા ડ્રાય કરેલા છે એ ધીરે ધીરે કરીને બધા જ લઈ લઈશું। બધા જ પૌવા આપણે એક બાઉલમાં કાઢી લીધા છે। તમે જોઈ શકો છો કે બધા પૌવા સરસ ફૂલીને એકદમ ડ્રાય થઈ ગયા છે। હવે આપણે 2 બટાકા લઈ લીધા છે, જેને મેં ધોઈ અને બાફી લીધા છે અને એને સારી રીતે મેશ કરી લીધા છે। એ પૌવામાં આપણે એને એડ કરી લઈશું। તો બાફેલા બટાકાને ઉમેરી લીધા છે અંદર બધા, અને આપણે હવે એને સારી રીતે બટાકાને અને પૌવાને મેશ કરતાં કરતાં બંનેને મિક્સ કરી લઈએ છીએ। તમે જોઈ શકો છો કે બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે। તો હવે આપણે એમાં બેસન ઉમેરી લેવાનું છે, લગભગ 3 થી 4 ચમચી જેટલું। ત્યારબાદ 3 થી 4 ચમચી જેટલો જ રાઈસ ફ્લોર પણ ઉમેરી લેવાનો છે। ગરમ મસાલો, લાલ મરચું, ધાણા જીરું પાવડર, અંદર બીજું ઉમેરીશું આદુ લસણની પેસ્ટ, 1 લીંબુનો રસ। ત્યારબાદ આપણે કેટલીક શાકભાજી લઈ લઈશું, જેમાં મેં અહીં લીધું છે ફાઇન ચોપ કરેલા કેપ્સિકમ, ફાઇન ચોપ કરેલી ડુંગળી, 2 લીલા મરચાં, એ મરચાંને પણ મેં ફાઇન ચોપ કરી લીધા છે। ત્યારબાદ ફાઇન ચોપ કરેલા લીલા ધાણા। લીલા ધાણાનું પ્રમાણ આમાં વધારે રાખવું, જેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે। બધા જ મસાલા અને વેજીટેબલ્સ ઉમેરી ગયા બાદ હવે આપણે એને સારી રીતે મિક્સ કરી લઈશું। બધા જ મસાલાને મિક્સ કરી લઈશું। ચણાના લોટથી આ પેટીસમાં બાઇન્ડિંગ સરસ આવે છે, અને કણકીનો લોટ જે આપણે લીધો છે એનાથી ક્રિસ્પી થાય છે પેટીસ આપણી। તો પોહા કટલેટ માટેનો મિક્સચર આપણે એકદમ સરસ રેડી કરી લીધું છે, તમે જોઈ શકો છો। હવે આ મિક્સચરમાં જો તમારા ઘરે નાના બાળકો હોય અને તે તીખું ના ખાતા હોય તો તમે મરચાંનું પ્રમાણ ઓછું કરી શકો છો, અથવા તો ટોટલી સ્કીપ પણ કરી શકો છો। તો મસાલો હવે આપણો સરસ રેડી થઈ ગયો છે। તો હવે એની કટલેટ વાળવા માટે હથેળી પર થોડું તેલ લઈ અને એની કટલેટ વાળી લઈશું। તો કટલેટ બનાવવા માટે આવી રીતે ગોળ બોલ બનાવી અને એને હથેળી પર ચપટું કરી લઈશું અને એને રાઉન્ડ શેપમાં બનાવી લઈશું। તો જો તમારા ઘરમાં નાના બાળકો હોય તો એમની ચોઈસના પણ કોઈ શેપ તમે બનાવી શકો છો, જેવી રીતે હું અહીં અત્યારે ફિંગર શેપ આપી રહી છું। હવે એવી જ રીતે આપણે પોહા કટલેટ બોલ પણ બનાવી શકીએ છીએ। આ બોલ પણ બાળકોને ખૂબ જ પસંદ આવે છે। તો તમે જોઈ શકો છો કે આપણી પોહા કટલેટ 3 અલગ અલગ શેપમાં રેડી થઈ ગઈ છે।
જો તમારી પાસે મોલ્ડ હોય તો તમે એનાથી પણ શેપ આપી શકો છો. તો હવે આપણે કરીશું એને તળવાની પ્રોસેસ. તો જ્યારે કટલેટ વાળતા હતા ત્યારે જ મેં એક બાજુ તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો હવે આપણે ચેક કરી લઈશું. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં 1 by 1 કટલેટ ઉમેરતા જવાનું છે. ફ્લેમ અત્યારે લો ટુ મીડિયમ જ રાખવાની છે. બહુ જ વધારે તેલ ગરમ નથી થવા દેવાનું. તો આવી રીતે બધી જ કટલેટ આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર જ તળી લેવાની છે. ત્યારબાદ ફિંગર્સ પણ આવી જ રીતે ઉમેરી લેવાની છે અને 2 થી 3 સેકન્ડ થઈ જાય એટલે કે એક સાઈડ બરાબર ફ્રાય થઈ જાય ત્યાર પછી જ એને પલટાવવાની છે હળવેકથી. ઉતાવળ નથી કરવાની એમાં, જેથી એ તૂટી ના જાય. તો આ આપણે સ્પૂનની મદદથી કરીશું. તો તમે જોઈ શકો છો કે ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે આપણી કટલેટનો, અને જેટલી દેખાવમાં સરસ લાગે છે એટલી જ તમે ચોક્કસ એકવાર ટ્રાય કરજો. તમને અને તમારા બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો હવે આપણે કિચન ટોવેલ મૂકેલી એક પ્લેટમાં કાઢી લઈશું, જેથી એનું એક્સેસ ઓઇલ બધું નીકળી જાય. બીજી બેચ પણ આવી જ રીતે તળી લેવાની છે આપણે. તો હવે આપણી પોહા કટલેટ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને સર્વ કરી લઈશું. આ કટલેટ હું અહીં ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી રહી છું, જે બાળકોનો ઓલ ટાઈમ ફેવરિટ હોય છે. જો તમારા બાળકો વેજીટેબલ્સ ના ખાતા હોય તો તમે આ વાનગી દ્વારા તમે વેજીટેબલ્સ બાળકોને ખવડાવી શકો છો અને તે તેમની ઓલ ટાઈમ ફેવરિટ બની જશે અને ચોક્કસથી ડિમાન્ડ કરશે. તો ચોક્કસ તમે આ રીતે ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો કે આપણી કટલેટ કેટલી ક્રિસ્પી અને એકદમ કુરકુરી બની છે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારા પેજને ચોક્કસથી ફોલો કરજો અને મારી રેસીપીને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે.